નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છીએ લીલા વટાણા અને બટાકાનું તીખું અને ટેસ્ટી એવું રસાવાળું શાક। શાક બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈએ। બધી સામગ્રી મેં રેડી કરેલી રાખેલી છે। લીલા વટાણા છે, બટાકાના ટુકડા છે, એક લાલ ટમેટું, લીલું મરચું અને ડુંગળી, આદુ અને લસણની પેસ્ટ છે જે 1 ટેબલસ્પૂન જેટલી લીધેલી છે। ચાલો આપણે એને બનાવી લઈએ। એક કુકરમાં આપણે 3 થી 4 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશું। તેલ તમારા માપ પ્રમાણે તમે એડ કરી શકો છો। તેલ એડ કર્યા બાદ આખા ગરમ મસાલા છે એટલે કે ખડા મસાલા એ એડ કરી દેશું। મીઠા લીમડાના પાન છે એને પણ એડ કરી દઈએ। તજપત્તું, ડુંગળી સમારેલી છે એને પણ એડ કરી દઈએ। બધા મસાલાને આપણે તેલમાં કૂક કરવાના છે। ત્યાં સુધી આપણે શાકભાજી છે એને ધોઈ લેશું। વટાણા અને બટાકા સરસ રીતે ધોવાઈ જાય ત્યારબાદ આપણે મસાલામાં એડ કરી દઈશું। એડ કર્યા બાદ આપણે એને સરસ રીતે મસાલા સાથે મિક્સ કરી લેવાનું છે। ટમાટાના ટુકડા અને લીલું મરચું છે એનું ટુકડું છે એને એડ કરી દઈશું। ટમેટા એડ કર્યા બાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું। બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। મિક્સ કર્યા બાદ આપણે એને થોડી વાર માટે તેલમાં કૂક કરવાનું છે। ઢાંકણ ઢાંકીને આપણે એને બંધ કરશું। કુકરને એકદમ બંધ કરવાનું નથી। આદુ અને લસણની પેસ્ટ હતી એની અંદર આપણે રેગ્યુલર મસાલા છે એ એડ કરી દેવાના છે। લાલ મરચું પાવડર તમારા સ્વાદ મુજબ તમે એડ કરી શકો છો। હું અહીંયા થોડું સ્પાઇસી રાખું છું। થોડું પાણી એડ કરીને પેસ્ટ જેવું બનાવવાનું છે। આવું કરવાથી મસાલા છે એ તેલમાં છે એ એકદમ દાજી ન જાય એના માટે આપણે પાણી એડ કરીને મસાલા તૈયાર કરેલા છે। મસાલા આપણે તૈયાર થઈ ગયા છે રેગ્યુલર મસાલા આદુ લસણની પેસ્ટ સાથે। બટાકા પણ સરસ રીતે તેલમાં કૂક થઈ ગયા છે। બધી પેસ્ટ છે એ આપણે શાકમાં એડ કરી દઈશું। વધારાની પેસ્ટ છે એને પણ પાણી નાખીને એડ કરી દઈશું। પેસ્ટને આપણે સરસ રીતે બટાકા અને વટાણા સાથે મિક્સ કરી લેવાનું છે। મિક્સ કર્યા બાદ આપણે એને થોડી વાર કૂક કરશું। આવી રીતે પેસ્ટ એડ કરવાથી મસાલા છે એ દાજી જતા નથી। 2 મિનિટ માટે આપણે કૂક કરશું। જ્યારે તેલ ઉપર આવી જાય ત્યારે આપણે એમાં પાણી નાખીને કુકરની સીટી પાડી લઈશું। હું અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું। તમારે જે પ્રમાણે રસો બનાવવાનો હોય એ પ્રમાણે પાણી એડ કરજો। પાણીને પણ સરસ રીતે મિક્સ કરી લેશું। પાણી એકદમ ઉકળે ત્યારે આપણે કુકરનું ઢાંકણું છે એ એકદમ સારી રીતે બંધ કરી દેવાનું છે। વિસલ વાગે એ રીતે 2 થી 3 વિસલ થઈ ગઈ છે। આપણે જોઈ લઈએ આપણું શાક બનીને રેડી થઈ ગયું છે। આપણે એને સર્વ કરી લઈશું। એક વાસણમાં હું એને સર્વ કરું છું। શિયાળામાં વટાણાની સિઝન હોય છે તો આપણે વટાણાનું શાક તો બનાવવું જ પડે।
આપણું સ્પાઇસી અને ટેસ્ટી એવું લીલા વટાણા અને બટાકાનું શાક રેડી થઈ ગયું છે.